नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાત પ્રાઇમ ટાઈમ અને હું છું પંકજ શર્મા। શરૂઆત એક મહત્વપૂર્ણ ખબર પતંગ ઉત્સવથી। પતંગ રસિયાઓનો સૌથી મોટો સવાલનો સૌથી મોટો જવાબ હવામાન વિભાગે કહ્યું છે કે ઉત્તરાયણના દિવસે પવનની ગતિ સારી રહેશે। ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓને મોજ, જલસો પડી જાય તેવો રહેશે પવન। 15-20 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ। उत्तरायण पहला पतंग रसियाओं तैयारी धमधमाट है। अंतिम घड़ी की खरीदी चाली रही है तो बीजी तरफ पतंग चुगावा एकदम अनुकूल एवं वातावरण बनी रही है। पतंग रसियाओं महत्व की आगाही करता हवामान विभागे कहूं कि उत्तरायण दिवसे पवन सारो रहे। पवन की गति 15-20 किलोमीटर प्रति कलाक रहे, जो कि बपोर समय पवन की गति थोड़ी ओछी थी शके। उत्तरायण के लिए विंड स्पीड मोस्टली नॉर्दर्ली टू नॉर्थ ईस्टर्ली होने का संभावना है और विंड स्पीड देखा जाए तो 15-20 किलोमीटर पर आवर अनान एवरेज होने। उत्तरायण माटे तो सारा पवन की आगाही है, परंतु राज्य में हर थीजोती ठंडी पण पड़शे। केटलाक दिवसथी राज्य में सुसवाटा भर्या पवनों साथे ठंडी नुं जोर वध्युं छे अने हजी पण पारो घटशे। राज्य में पड़शे कड़कड़ती ठंडी, बे दिवस कातल ठंडी नो चमकारो रहेशे। राज्य में 2-6 डिग्री पारो गगड़ी शके। वेस्टर्न डिस्टर्बंस की असर थी राज्य में ठंडी जामी रही है। आगामी 2 दिवस राज्य में ठंडी प्रमाण वधी शके। हवामान विभागे कच्छना केटलाक विस्तारों में कोल्ड वेव की आगाही करी छे। गुजरात का ऊपर टेम्परेचर कल 2-4 डिग्री तक फॉल, 2-6 डिग्री तक फॉल हुआ है। अभी फर्दर फॉल 2-3 डिग्री तक होने का संभावना। नवा वर्षना सौथी मोटा तहेवार मकर संक्रांति ने आड़े हवे गणतरीना ज कलाको बाकी छे, त्यारे अमदावादनी पतंग बजार मां छेल्ली घड़ी मां केवो माहोल छे, जो आ रिपोर्ट। पतंग रस्याओनी भीड़ थी उभरायु अमदावादनुं पतंग बजार। छेल्ली घड़ीए उत्तरायणनी खरीदी सस्तामां थई जवानुं मानीने पतंग रसिको बजारमां उमटी पड्या। अमदावाद शहेरनी मुख्य पतंग बजारोमां उत्तरायणनी रौनक जोवा मळी। अमदावादना कोट विस्तार, रायपुर, खाड़िया अने दिल्ली दरवाजा खाते लोकोनी भारे भीड़ जोवा मळी। पतंग अने दोरीनी खरीदी माटे लोको पड़ापड़ी करी रह्या छे, परंतु आ वखते पतंगनी जेम भाव पण आसमाने पहोंची जता पतंग रसिकोने आंचको लाग्यो। उत्तरायण ने आडे हवे गणतरीना कलाको बाकी छे, त्यारे उत्तरायण अने वासी उत्तरायण ने रंगे चंगे मनावा माटे पतंग रसियाओ बजारमां होशे होशे खरीदी करवा तो गया, परंतु पतंग अने दोरीना भाव सांभळी चेहरा परनी रौनक गायब थई गई। मार्केट अत्यारे खतरनाक उपर भावे चाली रह्यु छे। जे ट्रेलर अमे 250-280 मां खरीदता हता, अत्यारे 380-450-500 ना भावे वेचाय छे। ट्रेलर ज खरीदवा आव्यो हतो, परंतु भाव वधारना कारणे અત્યારે ના ખરીદી શકે। આ વખતે પતંગનો ભાવ વધારે લાગ્યો છે અને ફીરકી ભી ઘણી મોંઘી લાગે છે। આજે છોકરાઓનો જે મોત્સવ તહેવાર કહેવાય જે ઉત્તરાયણ, એ જે રીતે અમે સેલિબ્રેશન કરવા માંગતા હોઈએ છીએ એ પ્રમાણે આજે ભાવ વધારો અમને વધારે જાણવા મળ્યો છે। પતંગ દોરીના ભાવમાં 20-25% જેટલો ભાવ વધારો થયો છે। ભાવ વધારાને કારણે લોકોએ ખરીદીમાં કાપ મૂક્યો। 70% પતંગ દોરીની ડિમાન્ડ ઓછી થઈ ગઈ છે, જેની સીધી અસર પતંગ કારોબાર પર પડતા વેપારીઓને મંદી નડી રહી છે। બે લોકોએ ગઈ સાળા ભાવ મગજમાં છે, આજે કશું ગઈ સાળા 550 નું ટેલર હતું, અત્યારે એને 750 થઈ ગયા છે। એટલે એવું સમજે કે વેપારીના નફા મોટા થઈ ગયા, પણ કોઈ કંપનીવાળાએ અમને ઊંચા ભાવમાં બધા માલ આપેલા છે, એ નફા ઘટી ગયા છે અને માલમાં લોકોની ખરીદ શક્તિ ઘટી ગઈ। તો દોરાના વેપારીઓને પણ ભાવ વધારાની સીધી અસર પડી છે। ચાલુ વર્ષે દોરી પીવડાવવાના રો મટીરિયલ જેવા કે કાચ, સાબુદાણા જેવી વસ્તુઓના ભાવમાં વધારો નોંધાતા યુવાનો તૈયાર દોરી તરફ વળ્યા છે। છતાં પણ વેપારીઓ અને નાગરિકોના મતે ગુજરાતીઓના આ આકાશી યુદ્ધમાં મોંઘવારી વધારે અસર નહીં કરે અને કોરોના બાદની આ ઉત્તરાયણને રાજી ખુશીથી ઉજવશે। વર્ષના પહેલા પર્વના અવસરે અમદાવાદીઓ કોઈ કસર બાકી નથી રાખતા। દીપિકા કુમાર, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। રાજ્યમાં ઉત્તરાયણનો માહોલ બરાબરનો જામી ગયો છે, ત્યારે પતંગની સાથે ચશ્માના વેપારીઓની પણ સુધરી ગઈ છે મકર સંક્રાંતિ। રાજ્યના પતંગ બજારમાં જોવા મળી રહી છે ચિક્કાર ભીડ। ઉત્તરાયણના ગણતરીના કલાકો પહેલા રાજ્યભરના પતંગ બજારોમાં જોવા મળી રહી છે ધૂમ ખરીદી। કોઈ પતંગ ખરીદી રહ્યું છે તો કોઈ દોરી,
तो कोई उत्तरायण पर जरूरी वस्तुओनी खरीदी दुकानों में थई रही छे पड़ापड़ी। त्यारे उत्तरायण पर धाबे पतंग चगावामां तड़को न नड़े ते माटे पतंगबाजो चश्मा खरीदवा उमटी पड़्या छे। अमदावादना चश्माની દુકાનોમાં છેલ્લી ઘડીએ લોકોએ વિવિધ પ્રકારના ચશ્મા લેવા પડાપડી કરી। હું છેલ્લા 5-1 વર્ષથી અહીંયાથી ખરીદી કરું છું। ભાવમાં તેમજ ક્વોલિટીમાં એક નંબર વસ્તુ મળે છે અને ઉતરાણ પતંગની સાથે ગોગલ્સ તો જરૂરી છે અને એ પણ ગોગલ નહી જ ના। પતંગની દુકાનોની સાથે ચશ્માની દુકાનોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે। વેપારીઓ પણ ગોગલ્સમાં વિવિધ ઓફરોથી ગ્રાહકોને આકર્ષી રહ્યા છે। અમદાવાદમાં ગોગલ્સની તમામ દુકાનો પર બ્રાન્ડેડ ચશ્મામાં 50% સુધીની ઓફર અપાઈ રહી છે, તેમજ નોન બ્રાન્ડેડ ચશ્મામાં 150માં 2 જોડી જેવી ઓફરો પણ ધૂમ મચાવી રહી છે। વેપારીઓ કોરોના બાદ ચાલુ વર્ષે લાખો રૂપિયાના ચશ્મા વેચવાનો દાવો કરતા ખુશ જણાયા। કલરફુલ ગોગલ્સ લોકો માગે છે, પોલોરાઇડ ગોગલ્સ માગે છે, એટલે આપણે દર વર્ષે એટલે છેલ્લા 30 વર્ષથી આપણે 150માં 2 નંગ તો આપીએ છીએ, એની સાથે આ વખતે દરેક બ્રાન્ડની અંદર 50% ઓફ આપે છે અને દર વર્ષ કરતાં પણ આ વર્ષે સારું વેચાણ છે। કોરોના કાળ બાદ મોકળા મનથી આ વખતે લોકો ઉત્તરાયણનો મહાપર્વ ઉજવવાના હોવાથી ચશ્માના વેપારીઓને ચાંદી ચાંદી છે। એક જ દિવસમાં લાખો રૂપિયાના ચશ્માનું વેચાણ થયું। ચશ્માની ખરીદી પણ આકાશે આંબતા ચશ્માના વેપારીઓની સંક્રાંત અને નવું વર્ષ સુધરી ગયું છે। પ્રણવ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। ગણતરીના કલાકોમાં જ શરૂ થઈ જશે આકાશી યુદ્ધ। ધાબાઓ કાયપો છેના નાદથી ગુંજશે, પરંતુ ઉત્તરાયણ પૂર્વે વડોદરા, નર્મદા અને ખેડાના બજારમાં કેવો રહ્યો છે માહોલ, આવો જોઈ લઈએ। ઉત્તરાયણની મોજ માણવા પતંગ રસિયાઓ આતુર છે। આકાશી યુદ્ધ લડવા પતંગ રસિકોમાં ભારે ઉત્સાહ છે। રાજ્યભરમાં અત્યારે ઉત્તરાયણને લઈને અંતિમ ઘડીની ખરીદી જામી છે। આ દ્રશ્યો વડોદરાની પતંગ બજારના છે। વડોદરાવાસીઓ પતંગ દોરીની ધૂમ ખરીદી કરવા બજારમાં ઉમટ્યા છે। અવનવી ડિઝાઇનની પતંગ તેમજ દોરીએ પતંગ રસિયાઓ માટે આકર્ષણ પેદા કર્યું છે। આ વર્ષે પતંગ બજારમાં ગત વર્ષે જે ભાવો હતા તે જ ભાવ આ વર્ષે પતંગ બજારમાં જોવા મળી રહ્યા છે, જેથી પતંગ રસિકો ખુશ છે। બીજી તરફ વેપારીઓ કહે છે કે કોરોના કાળના 2 વર્ષ ખોટમાં રહ્યા, પણ આ વર્ષે બજાર ગરમ છે। પતંગની સિઝન આ વખતે સારી જ છે, પણ આ પરંપરા જે ગાયકવાડી ટાઈમથી ચાલતી આવી છે, આ ગેંડી ગેટ એટલે છેલ્લા 13 તારીખે 12 તારીખે એ હરાજીનું બજાર ઊભું થાય છે। હરાજીનું બજાર એવી રીતે હોય છે કે જે વેપારી પાસે માલ વધારે હોય છે તો 100ની પતંગ 80માં બી વેચે છે, 90માં બી વેચે છે। આ તરફ આણંદની ગંજ બજારમાં કાગડા ઉડતા જોવા મળ્યા। પતંગના ભાવ 7મા આસમાને પહોંચતા પતંગબાજોમાં નિરસતા જોવા મળી। ગ્રાહકોની ઠીકઠાક ભીડ જોવા મળી। વેપારીઓનો માલ વેચાયા વગરનો પડ્યો રહ્યો। મકર સંક્રાંતિ સુધારવાને બદલે બગડી ગઈ, પણ જેવી જોઈએ એવી ગરાકી છે નથી, બરાબર છે, અને ભાવ બી પતંગોના વધારે છે આ વખતે અને મોંઘવારી બી બહુ વધારે છે। મકર સંક્રાંતિના દિવસે માત્ર પતંગ જ નહીં પણ તેની સાથે ઉજવણીના અનેક રંગ પણ જમાવટ પાડે છે। રંગબેરંગી અને અલગ અલગ પ્રકારના આ મુખોટા જુઓ। ઉત્તરાયણ દરમિયાન લગભગ દરેક શહેરની બજારોમાં આવા મુખોટાનું ધૂમ વેચાણ થાય છે। નર્મદા જિલ્લામાં આ વખતે આવા મુખોટાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે। રાજપીપળાના પતંગ બજારના આ દ્રશ્યો છે। અહીં નાના બાળકોની સાથે સાથે મોટા પણ આ વર્ષે મુખોટા પહેરીને ધાબા ઉપર જોવા મળશે। પતંગ દોરા સાથે સાથે બાવલાનો પણ છે ને, અમારી પાસે અવનવી જાતના બાવલા છે, એ સી આકારના છે, ખોપડી આકારના છે, સૌથી વધારે અત્યારે પતંગ દોરા બાવલા વધારે વેચાણ થાય છે બાવલાનું। આમ પતંગ બજારમાં ક્યાંક ખુશીના દ્રશ્યો તો ક્યાંક નિરાશાની તસવીર જોવા મળી। કોઈ વેપારીની આવક આસમાને પહોંચી તો કેટલાક વેપારીઓએ પતંગ વેચવા માટે ઠુમકા મારવા પડ્યા। વડોદરાના રોડ પર નીકળતા પહેલા સાવધાન, વડોદરા શહેરના રસ્તા ઉપર ભમી રહ્યા છે સાક્ષાત મોત, રોડ પર ફરી રહ્યા છે યમદૂત। વડોદરા શહેરના રોડ પર નીકળતા પહેલા ચેતી જજો, જો રાત્રે રોડ પર એકલા નીકળ્યા તો ગયા સમજો। વડોદરા નગરપાલિકાના પાપે શહેરીજનોના જીવ પર ખતરો છે, રોડ પર ભટકી રહ્યા છે યમદૂત। કેમ કે શાંત કહેવાતા વડોદરાવાસીઓને આખલા અને ગાયોના ત્રાસથી મુક્તિ મળી, ત્યાં હવે રોડ પર ભટકતા શ્વાનનો આતંક સહન કરવાનો વારો આવ્યો છે।
મહાનગરપાલિકાના પાપે વડોદરામાં શ્વાન શૈતાન બની જતા એક વૃદ્ધાનો જીવ માંડ માંડ બચ્યો. વડોદરા શહેરમાં રખડતા ઢોર અને કૂતરાનો ત્રાસ ઓછો થવાને બદલે દિન પ્રતિદિન વધી રહ્યો છે. શહેરના નિઝામપુરા વિસ્તારમાં એક વૃદ્ધ પર 8-10 જેટલા શહેરી કૂતરાએ હુમલો કરતા તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. હાથ પગ અને છાતીના ભાગે કૂતરાએ બચકા ભરતા વૃદ્ધા લોહી લુહાણ થઈ ગયા હતા. સ્થાનિક યુવાન સમયસર આવ્યો ન હોત તો વૃદ્ધા મોતને ભેટી જાત. પીએસએમ માંથી આવતી હતી ત્યારે રાતના 2:45 વાગ્યા હતા ત્યારે અચાનક કૂતરાએ 3 કૂતરા મળીને અટેક કર્યો. બીજી તરફ વડોદરા કોર્પોરેશનની શ્વાનના આતંકને ડામવાની કામગીરી કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. વડોદરામાં રખડતા કૂતરા ઉપર અંકુશ લાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કોર્પોરેશન કરે છે, તેમ છતાં તેનો ત્રાસ યથાવત છે. શહેરમાં રખડતા ઢોરની સાથે કૂતરાઓનો પણ ત્રાસ વધી ગયો છે. રખડતા ઢોર અને કૂતરાઓના ત્રાસથી શહેરીજનોને બચાવવા તંત્ર ધરાર નિષ્ફળ પુરવાર થયું છે. ઘણા રૂપિયા એની પાછળ ખસીકરણ માટે ખર્ચવામાં આવતા હોય છે, છતાં પણ અત્યારે જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે પશુને એ પણ એક જીવ દયાના માટે માધ્યમથી આખા વિષયને ધ્યાને રાખીને કામગીરી થતી હોય છે. તંત્ર કંઈ ધ્યાન આપતું નથી, માત્ર કાગળ પર જ આ ખર્ચા થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કૂતરા પકડવાની કમ્પ્લેન કરીએ તો 2-3 દિવસ સુધી તંત્રમાંથી કોઈ કૂતરા પકડવા આવતું નથી. એટલે આ પ્રકારના બનાવથી બાળકો સુરક્ષિત નથી, યુવાનો સુરક્ષિત નથી. વડોદરા કોર્પોરેશન દ્વારા વર્ષ 2014માં કરવામાં આવેલી કૂતરાઓની ગણતરી પ્રમાણે વડોદરામાં 40,000 રખડતા કૂતરા છે. પ્રતિ વર્ષે 2,000 જેટલા લોકો કૂતરાના હુમલાનો ભોગ બને છે. પ્રતિદિન 6-7 લોકો કૂતરાના હુમલાનો ભોગ બને છે. કોર્પોરેશન દ્વારા વર્ષ 2015થી કૂતરાના ખસીકરણ માટે રૂપિયા 90 લાખનો ખર્ચ કરે છે. કૂતરાઓના ખસીકરણ માટે 2 એજન્સી હાલ કામ કરી રહી છે. અહીં સવાલ એ ઉભો થાય છે કે જો વડોદરામાં કૂતરાઓના ખસીકરણ પાછળ કરોડોનો ખર્ચ કોર્પોરેશન કરે છે, તેમ છતાં કૂતરાઓનો ત્રાસ હજુ પણ યથાવત હોય તો પાલિકા આ રૂપિયા ક્યાં વાપરે છે? કોર્પોરેશનનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે એવું નિઝામપુરા વિસ્તારમાં બનેલી ઘટના પરથી ફલિત થાય છે. અંકિત ગોંસીકર, ન્યૂઝ 18 ગુજરાતી, વડોદરા. બોડેલી પંથકના ખેડૂતો માટે એક તરફ કૂવો, બીજી તરફ ખાઈ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાતાવરણથી બચેલા ખેડૂતોના પાકનો જંગલી ભૂંડે ભૂક્કો બોલાવી દીધો. એક તરફ MGVCL ની લાલિયાવાડી અને બીજી તરફ જંગલી પ્રાણીઓનો ખોફ. છોટાઉદેપુર પંથકના ખેડૂતો હેરાન પરેશાન છે. બોડેલી તાલુકાના ચલામલી અને ફેરકુવા વિસ્તારના ખેડૂતોને ના કહેવાય કે ના સહેવાય જેવી સ્થિતિ ઊભી થઈ, કેમ કે સરકારે રાત્રે નહીં પરંતુ દિવસે વીજળી આપવાનો દાવો કર્યો હતો, પણ હવે દિવસની બદલે રાત્રે વીજ પુરવઠો આપવાનું શરૂ કરતા ખેડૂતોને જીવના જોખમે અડધી રાત્રે ખેતરો ખૂંધવા પડે છે. સૂર્યોદય યોજના જે છે તે દિવસે લાઇટ આપશું એમ કરીને ચૂંટણી પહેલાં દિવસે લાઇટ આપી, અને હમણાં જ 2 દિવસથી કંઈ ખબર નહીં પડી કોઈ ખેડૂતોને, અને એકદમ રાતે લાઇટ કરી દીધી. એટલે અમારા માટે તો અઘરું છે ડુંગરની દરે રાત્રે પાણીવાળો આવવું હોય તો. ભૂંડ એટલા પ્રમાણમાં વધી ગયા છે કે આ તૈયાર જે પાક છે એ પાક અમે હાચવી નથી શકતા, કારણ મજૂરી ખર્ચ અને એ બધું વધી ગયું, અને અમે આવીએ તો પછી એ હાચવા કેવી રીતે એમ. અને ભૂંડનો ત્રાસ, રોજનો ત્રાસ, ડુંગર છે એટલે દીપડા આવે, વાઘ આવે, બધું આવે, અને રાતે ઓટો મારો આવો હે મારે તો અવાજ ના એકલા, પહેલી વસ્તુ કે એ તડાપ મારી જાય. ખેડૂતોના રાત્રે ખેતર જવાની પરેશાનીનું કારણ છે જંગલી પશુઓનો ત્રાસ. આ વિસ્તાર જંગલી વિસ્તાર છે અને અહીં દીપડા અને જંગલી ભૂંડોનો ખૂબ ત્રાસ છે. ખેડૂતોને રાત્રિ ઉજાગરા કરી જંગલી જાનવરથી બચીને પાણી વાળવા જવું પડે છે. બીજી તરફ જાનવરોથી પાકને બચાવવા માટે ફેન્સિંગ વાળનો ખર્ચો કરવો પડે, પણ સરકારી યોજનાનો લાભ મળતો નથી એટલે ખેડૂતોનો જીવ તાળવે ચોંટી ગયો છે. પોતાનો ઉભો પાક બચાવવા ખેડૂતો રાત દિવસ ઉજાગરા કરી મહેનત કરી રહ્યા છે. તો બી આ સરકાર ચૂંટણી લગીન આ દિવસે આપી અને હવે રાતે કરી દીધી, એટલે સરકારને એવું કેવું છે કે દિવસે લાઇટ આવે તો સારું. આને વિશે કોઈ સરકાર કઈ યોગ્ય પગલાં લે, કાં તો એને પકડી અકડી લઈ જાય, કાં તો જંગલ ખાતું લઈ જાય તો સારું. બાકી આ વિસ્તારના ખેડૂતોને પાયમલ કરી નાખશે આ ભૂંડો.
ફેરકુવા ચલામલી જેવા અનેક ગામના ખેડૂતોનો પાક તૈયાર છે, ત્યારે સરકારના એક નિર્ણયથી અને જંગલી જાનવરોના ત્રાસથી ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ જશે। ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તેમની આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આ વિસ્તારના ખેડૂતોને દિવસે જ વીજળી આપવામાં આવે તો તેમને રાત્રિના ઉજાગરા કરવા ન પડે અને જંગલી જાનવરોના ત્રાસથી પણ બચી શકાય। સહેજાબ ખત્રી, ન્યૂઝ 18 ગુજરાતી, છોટાઉદેપુર। અત્યાર સુધી આપે વાહન ચોરીને અંજામ આપતી ગેંગ વિશે અનેક કિસ્સાઓ જોયા હશે, પણ એક એવી પણ ગેંગ છે જેના માસ્ટર માઇન્ડ છે સસરા અને જમાઈ। સસરા જમાઈની આ જોડીએ અનેક ચોરીને અંજામ આપ્યો છે। આ સસરા જમાઈ અને કેવી રીતે કરે છે ચોરી જોઈએ। પોલીસ ગિરફ્તમાં રહેલા આ બંને શખ્સ છે બદરુદ્દીન ઉર્ફે અનવર સૈયદ અને શહીદ ઉર્ફે સાહિદ અરબ। આ બંને આમ તો સસરો અને જમાઈ થાય છે। આ સસરા જમાઈની જોડી ભેગા મળીને વાહન ચોરીને અંજામ આપે છે। અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાંથી થોડા દિવસ પહેલા એક આયસર ચોરીની ઘટના સામે આવી હતી, જેની ફરિયાદના આધારે પોલીસે આ સસરા જમાઈની ધરપકડ કરી। સસરા જમાઈની જોડી આયસર ચોરી કરીને ફરાર થઈ ગયા હતા, જો કે પોલીસે ધરપકડ બાદ પૂછપરછ કરતા આ બંનેએ અન્ય ચોરીઓની પણ કબૂલાત આપી હતી। કે જે બંને સસરા જમાઈ છે તે લોકોનો આ આયસર ચોરીમાં રોલ હતો, અને તેના જે સસરા છે વડોદરા રહે છે અને જેનો જમાઈ અમદાવાદમાં રહે છે, અને વડોદરાથી આવીને તેના સસરાએ અને જમાઈએ ભેગા થઈને આયસર ચોરી કરેલું હતું અને આયસર ચોરી રિકવર કરવામાં આવેલી છે। તેમજ આ ઉપરાંત તે લોકોની વિરુદ્ધમાં અલગ અલગ 26 ગુના દાખલ થયેલા છે અને ઉત્તર પ્રદેશના એક ગુનામાં તે હાલની તારીખમાં પણ ફરાર હતો। સસરા જમાઈ કેવી રીતે સાથે ચોરી કરવા લાગ્યા તે બાબતે પોલીસે તપાસ કરતા અનેક બાબતો સામે આવી હતી। આરોપી સસરા બદરુદ્દીન વડોદરા રહે છે અને વાહન ચોરીમાં નિપુણ છે। બદરુદ્દીનનો જમાઈ શહીદ અમદાવાદમાં રહે છે। એક વખત સસરાને ચોરી કરવા માટે જમાઈએ ટીપ આપી હતી અને બાદમાં બંને સાથે જ વાહન ચોરી કરવા નીકળતા હતા। ઉત્તર પ્રદેશના સિકંદરા રાવ, ખોખરા, બગોદરા, આણંદ ટાઉન, ભરૂચમાં પણ વાહન ચોરી કરી હોવાની હકીકત સામે આવી। સસરા જમાઈની જોડી હાઈવે પર અથવા અન્ય કોઈ જગ્યા ઉપર પડેલા વાહનોની ચોરી કરતા હતા, ખાસ કરીને જ્યાં સીસીટીવી હોતા નથી અથવા વાહનો સીસીટીવીની નજરમાં આવે નહીં તે રીતે પાર્ક કરેલા હોય તો તેના વાયરિંગ દ્વારા વાહન શરૂ કરી ચોરી લઈ જતા હતા। એ લોકો થોડું ઘણું આ વાહનો વિશે જાણતા હોય છે, આથી જ્યાં પણ આવી રીતના આવા કોઈ પણ જગ્યા વાહનો પડેલા હોય ત્યાં આગળ એ લોકો એના વાયરિંગમાં છેડછાડ કરીને વાહન ચાલુ કરીને પછી એનો ચોરી કરતા હોય છે। ઉલ્લેખનીય છે કે સસરા બદરુદ્દીન અને જમાઈ શહીદ દ્વારા 6 જેટલા વાહન ચોરીના ગુનાની કબૂલાત કરી છે। ઉપરાંત સસરા બદરુદ્દીન અગાઉ ગુજરાતના અનેક જિલ્લાઓમાં 26 જેટલા ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યા છે। હાલ તો અમરાઈવાડી પોલીસે સસરા જમાઈની જોડીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે। તમે સ્કૂલમાં ક્યારે હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર સાંભળ્યા છે? પરંતુ ધોરાજીની એક એવી સ્કૂલ છે જ્યાં વિદ્યાર્થીઓના કાને શિક્ષણને વાતોના બદલે સંભળાય છે લોકોની સમસ્યાઓની બૂમો। આખરે કેમ જોઈએ। રાજકોટના ધોરાજીની શાળા બની પ્રાંત કચેરી, પ્રાંત કચેરીનો શાળા પર કબજો, વિદ્યાર્થીઓ પર વધ્યો બોજો। ભાર વગરના ભણતરના બદલે ધોરાજીની સર ભગવતસિંહજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું ભારવાળું ભણતર, કેમ કે ધોરાજીમાં જ્યાં સુધી મહેસૂલ સેવા સદન ન બને ત્યાં સુધી આ સ્કૂલમાં પ્રાંત કચેરી ખસેડવામાં આવી છે। આ વાતને 3 વર્ષ જેટલો સમય થયો છે। સેવા સદનમાં દરરોજ હજારો લોકો કામથી આવતા હોવાથી અહીં ભણતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું છે। લોકોના વિરોધ, હલ્લાબોલ અને સૂત્રોચ્ચારને કારણે વિદ્યાર્થીઓનું ધ્યાન ભટકી રહ્યું છે। એ અહીં છે તો જે પ્રાંત કચેરીમાં જે લોકો આવતા હોય તે અનેક પ્રકારની રજૂઆતો લઈને આવતા હોય, એને કારણે જે વિદ્યાર્થીઓને ડિસ્ટર્બ થાય છે, એ ડિસ્ટર્બમાંથી પણ વિદ્યાર્થીઓ છે એને છુટકારો મળે તો સરકારશ્રી તરફને રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે આ પ્રાંત કચેરી છે એ આપણે નવી પ્રાંત કચેરી છે એ સોંપવામાં આવે। એવું નથી કે ધોરાજી શહેરમાં નવું અને આધુનિક મહેસૂલ સેવા સદન તૈયાર નથી થયું, નવી કચેરી બનીને તૈયાર છે, નવું સેવા સદન ધૂળ ખાઈ રહ્યું છે। તંત્રને કચેરી શરૂ કરવામાં કોઈ જ રસ નથી તેવું લાગી રહ્યું છે। બીજી તરફ સ્થાનિકોએ કામ માટે દૂર દૂર સુધી ધક્કા ખાવા પડી રહ્યા છે, તેવામાં સ્થાનિકોએ આ મહેસૂલ સેવા સદન ઝડપથી શરૂ કરવાની અને હાઈસ્કૂલમાંથી વહેલી તકે સ્થળાંતર કરવામાં આવે તે માંગ કરી છે।
જો છ મહિના પૂરતી ઓફિસ ખાલી ટાઈમ પર આપેલી હતી એના આજે 3 વર્ષ થઈ ગયા તોય પણ ડેપ્યુટી કલેક્ટરની ઓફિસ બદલી નથી અને અહીંયા બધી જ્ઞાતિના અને બધી વ્યક્તિઓ આવેદનપત્ર કલેક્ટરનું કામ પડતું હોય એટલે આવેદનપત્ર દેવા આવતા હોય જે લોકો અત્યારે બહુ મોટી સંખ્યામાં આવતા હોય તો વિદ્યાર્થી જે ભગવતસિંહ હાઈસ્કૂલમાં ભણે છે એને લોકોને તકલીફ પડે છે। બીજી તરફ પ્રાંત અધિકારીએ ખાતરી આપી છે કે 15 જાન્યુઆરી સુધીમાં કચેરીને નવી બિલ્ડિંગમાં ખસેડી દેવામાં આવશે। સત્વરે કામગીરી પૂર્ણ કરવા માટે અત્રથી પણ રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટને સૂચના આપેલી છે અને રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગે પણ તેમના કોન્ટ્રાક્ટરને 15 જાન્યુઆરી સુધીમાં ફર્નિચરની કામગીરી પૂર્ણ કરવા માટેની તાકીદ કરેલી છે। જે કામગીરી પૂર્ણ થતાં સત્વરે ત્રણેય કચેરીઓને આપણે નવા નિર્મિત થયેલા મહેસૂલ ભવનમાં શિફ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે। નવા બનેલા મહેસૂલ સેવા સદન બિલ્ડિંગમાં ધોરાજી સબ રજિસ્ટ્રાર કચેરી, મામલતદાર કચેરી, સિટી સર્વે કચેરી, પ્રાંત અધિકારીની કચેરી સહિતની તમામ સરકારી કચેરીઓ એક જ જગ્યાએ લોકોને મળી રહેશે। ત્યારે જો આ કચેરી નવી બિલ્ડિંગમાં ખસેડવામાં આવે તો વિદ્યાર્થીનું ભવિષ્ય પણ નહીં બગડે અને લોકોના નાણાં અને સમયનો પણ વેડફાટ અટકશે। મુનાફ બકાલી, ન્યૂઝ 18 ગુજરાતી, ધોરાજી, રાજકોટ। કચ્છ પંથકના પશુપાલકો માટે ઠંડી બની છે વેરી, આવી પડ્યું છે સફેદ સંકટ। દૂધના ઉત્પાદનમાં અચાનક ઘટાડો થતાં પશુપાલકો અને ડેરી સંચાલકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે। કચ્છના માલધારી સમાજ પર આવી પડી છે નવી આફત। પશુપાલન પર ઘરનું ગુજરાન ચલાવતા પશુપાલકોની ચિંતામાં અચાનક થયો છે વધારો। કારણ છે દૂધની ઓછી આવક। રાજ્યભરના લોકો કડકડતી ઠંડીની રાહ જોઈ રહ્યા છે, પરંતુ કચ્છના માલધારીઓ ઠંડી ગાયબ થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે। સતત વધતી ઠંડીના કારણે કચ્છના પશુઓએ દૂધ આપવાનું ઓછું કરી દેતા માલધારી સમાજની મુશ્કેલીઓ વધી ગઈ છે। દૂધાળા પશુઓએ ઠંડીના કારણે ખાવાનું અને પાણી પીવાનું ઓછું કરી દેતા દૂધના ઉત્પાદનમાં ઘટાડો થયો છે, જેની સીધી અસર માલધારીઓ અને નાના ડેરીવાળાને પણ થઈ રહી છે। શિયાળામાં સરાસરી 25-30% ઘટાડો નોંધાય છે અને મૂળભૂત કારણોમાં જોવા જઈએ તો ઘાસચારા અને ખોળ ભૂસાના અત્યારે ભાવમાં એટલો વધારો થઈ ગયો છે કે પશુપાલકોને એમાં ઢોરને ખવડાવવું પોસાતું નથી। સાઇટ્રોન ઇન્ડિયાએ જીઓ બીપી સાથે વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત કરી છે। જીઓ બીપી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને બીપી વચ્ચે ઇંધણ અને ગતિશીલતા માટેનું સંયુક્ત સાહસ છે। આ સાહસ તેના સમગ્ર નેટવર્કમાં ઇવી માળખાકીય સુવિધાઓ અને સેવાઓનું નિર્માણ કરે છે। જીઓ બીપી તબક્કાવાર સમગ્ર દેશમાં સાઇટ્રોનના મુખ્ય ડીલરશીપ નેટવર્ક અને વર્કશોપમાં ડીસી ફાસ્ટ ચાર્જર્સ ઇન્સ્ટોલ કરશે। આ ચાર્જર્સ તમામ ઇવી કારના ગ્રાહકો માટે પણ ખુલ્લા હશે, જેથી ગ્રાહકોને ઇવી અપનાવવામાં મદદ મળી શકે। વર્ષ 2023ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં લોન્ચ કરવા માટે નિર્ધારિત નવા સાઇટ્રોન EC3 ઓલ ઇલેક્ટ્રિક સાથે આ ભાગીદારી સુનિશ્ચિત કરશે કે જીઓ બીપીનું ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેટવર્ક માય સાઇટ્રોન કનેક્ટ એપ્લિકેશન દ્વારા એક્સિબલ બની રહે તો ગ્રાહકોને તેમની આસપાસના વિસ્તારમાં સરળતાથી ઇવી ચાર્જિંગ સ્ટેશન શોધવામાં મદદ થશે।